ગુજરાતમાં પેટા વિધાનસભાની 8 બેઠકો પર ચૂંટણી યોજાવાની છે ત્યારે રાજકીય પક્ષોમાં ગરમાવો જોવા મળી રહ્યો છે। મહત્વના સમાચારની વાત કરીએ તો બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં પણ કોંગ્રેસ પ્રેરિત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગઢડા તાલુકાના માલધારી સમાજના આગેવાનો દ્વારા કોંગ્રેસ પ્રેરિત બેઠક યોજાઈ હતી। આ બેઠકમાં શહેરના માલધારી સમાજ દ્વારા કોઠીવાડી વિસ્તારમાં ઠાકોર દ્વારા મોહનભાઈ સોલંકીના સમર્થનમાં મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં માલધારી સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મેહરભાઈ લવતુકા, હરજીભાઈ વાનાણી પ્રમુખ જિલ્લા પંચાયત, બોટાદ જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેર, ગઢડા તાલુકા પ્રમુખ વસરામભાઈ તાબિયા, ગઢડા શહેર માલધારી પ્રમુખ છગનભાઈ કમઝીલિયા, બુધાભાઈ અળવ, છેલ્લે મારુભાઈ મારુ, તેમજ શહેર ઓબીસી કોંગ્રેસ પ્રમુખ કરશનભાઈ ચૌહાણ, શહેર મહામંત્રી કિશોરભાઈ વેલાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા। કોંગ્રેસના ઉમેદવાર મોહનભાઈ સોલંકીને સમર્થન આપીને જીત પ્રાપ્ત થાય અને તે માટે તેમણે સંકલ્પ લેવડાવ્યો હતો અને સંકલ્પ લેવામાં આવ્યો હતો। આમ ગઢડા બેઠકની વિધાનસભાની બેઠક જે પેટાચૂંટણી યોજાવાની છે તેમાં માલધારી સમાજ દ્વારા કોંગ્રેસ પ્રેરિત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને કોંગ્રેસને સમર્થન આપવામાં આવ્યું હતું અને કોંગ્રેસને જીત થાય તે માટેના પ્રયાસ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું। સાહેબ આપનો પરિચય? લાખાભાઈ ભરવાડ, ધારાસભ્ય વિરમગામ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં ઉપપ્રમુખ પણ છું। આજરોજ ગઢડા ખાતે અમારા કોંગ્રેસના પંજાના ઉમેદવાર મોહનભાઈ સોલંકી માટે અહીંયા લોકલ સૌ આગેવાનો, માલધારી સમાજના સૌ આગેવાનો મળીને કોંગ્રેસના સમર્થનમાં માલધારી સંમેલન યોજવામાં આવ્યું હતું। એમાં મારે આજે આવવાનું થયું કોંગ્રેસના પ્રચાર માટે અને કોંગ્રેસના ઉમેદવાર અમારા મોહનભાઈ સોલંકી માટે, ત્યારે અહીંયા જોયું કે અમારો માલધારી સમાજ જોવા મળ્યો, ધીમે ધીમે હવે પરિવર્તન આવી રહ્યું, ભાજપથી રહ્યા છે, ચાહે મોંઘવારી હોય, બેકારી હોય, ખેડૂતોને વીમા નથી મળતા, અતિવૃષ્ટિનું વળતર નથી મળતું, અને અનેક પ્રશ્નો એવા છે કે યુવાનોની બેરોજગારીના પ્રશ્નો હોય, મોંઘવારીના બહેનોના પ્રશ્નો હોય, ખેડૂતોના પ્રશ્નો હોય, માલધારીનો પ્રશ્નો હોય, એના માટે કાયમ માટે કોંગ્રેસ કરતા રહી છે। અને માલધારી સમાજમાં જ્યારે આજે આવવાનું થયું ત્યારે મારા માલધારી સમાજને ધારાસભ્ય તરીકે ને પાર્ટીના આગેવાન તરીકે પણ મારે સાચી સમજ આપવી એ પણ મારી ફરજ હતી અને માલધારી સમાજને ભૂતકાળમાં જ્યારે પણ જે કંઈ લાભો આપ્યા છે એ કોંગ્રેસ પાર્ટીએ આપ્યા છે, કોંગ્રેસની નીતિ રીતિ અને એના નિયમોએ આપ્યા છે। મેં અહીંયા ગોપાલક બોર્ડની વાત કરી, 27% બક્ષીબંધમાં માલધારી સમાજને લીધા એની વાત કરી, ખેત મંડળીઓને જમીનો આપવાની વાત કરી અને માલધારી સમાજના વિકાસ માટે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારોએ જે જે કંઈ કાર્યો કરેલા છે એના માટેની માલધારી સમાજને સમજ આપી। આજે ગુજરાતનો માલધારી હવે ધીરે ધીરે ક્યાં ભૂલો પડ્યો તો એ પણ ભટકાય છે, હવે કોંગ્રેસ સાથે કદમ મિલાવવા માટે તૈયાર થયો, ત્યારે અહીંયા તો ખાસ જોવા મળ્યું કે મોહનભાઈ કોંગ્રેસના ખૂબ સારા ઉમેદવાર છે, તે પંજાના નિશાન ઉપર મત આપવા માટે માલધારી સમાજ આજે એક થયો છે એનું મને આનંદ અને ગૌરવ છે।